નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ દલસાણીયા ઇલેક્ટ્રિક સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે છે ટેક્સ્ટબુકમાં યુનિટ 1 છે એ આપણે સ્ટાર્ટ કરેલ છે. યુનિટ 1 કેન યુ ઇન્સ્ટોલ લો. આપણે આના પહેલા બે લેક્ચરમાં છે આપણે સમજી ગયા છે, બરાબર? પેરેગ્રાફ સમજી ગયા છે. હવે આપણે નેક્સ્ટ છે ઈ પેરેગ્રાફ જોઈએ. અહીંયા કસ્ટમર અને કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, કસ્ટમર અને કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે એ બંને વચ્ચે જે વાતચીત થાય છે, સંવાદ છે એ આપેલો છે, બરાબર? એ કસ્ટમર છે એ શોપ પર જાય છે, કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે એના બંને વચ્ચે વાતચીત થાય છે. કસ્ટમર સર્વિસ એટલે કે CSR, કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે, પૂછે પણ છે કસ્ટમર કે કેન યુ ઇન્સ્ટોલ લો, બરાબર? એના વિશે ચર્ચા કરે છે. હવે આ કસ્ટમર છે એ બોલે છે. કસ્ટમર શું કહે છે કે આઈ ડોન્ટ નો. જ્યારે આ પ્રોગ્રામ છે બંધ કરવાનું કે છે ને, રજ છે, એસાઇનમેન્ટ છે, લોસ્ટિંગ છે, બરાબર? આ બધા પ્રોગ્રામ છે જ્યારે બંધ કરવાનું કે છે ત્યારે પ્રોગ્રામ કેમ બંધ કરવા એ ખબર નથી. કસ્ટમર એવું કહે છે કે આઈ ડોન્ટ નો હાઉ ટુ ટર્ન ધેમ ઓફ. એટલે આઈ ડોન્ટ નો એટલે હું જાણતી નથી હાઉ ટુ ટર્ન ધેમ ઓફ, એને કેવી રીતે બંધ કરવા, એને કેવી રીતે બંધ કરવા. પછી શું કહે છે, કેન યુ ટેલ મી હાઉ. શું તમે મને કહી શકશો કેવી રીતે? અહીં શું કહે છે, શું તમે મને કહી શકશો કેવી રીતે? એટલે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે માય પ્લેઝર. આ પ્લેઝર શબ્દ છે એનો મીનિંગ થાય કર્તવ્ય. આપણે ઇટ્સ માય પ્લેઝર ઘણી વખત આપણે બોલતા હોઈએ છીએ, ઇટ્સ માય પ્લેઝર, એ મારું કર્તવ્ય છે, બરાબર? લાઈફ ઇઝ માય પ્લેઝર, તમારું કર્તવ્ય છે. હવે શું કહે છે, ગો ટુ યોર સ્ટાર્ટ મેનુ. આ કોમ્પ્યુટરની ભાષામાં છે, આપણે કોમ્પ્યુટરમાં સ્ટાર્ટ મેનુ પણ, બરાબર? પછી બધા એ સ્ટાર્ટ મેનુ પર જાઓ, ક્લિક કરો એટલે બધા ઓપ્શન ખુલે છે. મેનુની અંદર પણ સબ મેનુ જે કંઈ છે બધું ખુલે. એટલે એમ કહે છે ગો ટુ યોર સ્ટાર્ટ મેનુ, કે તમે તમારા સ્ટાર્ટ મેનુ પર જાઓ એન્ડ ઇન્વોક. આ ઇન્વોક કરવું એટલે શરૂ કરવું, એને આપણે કહીએ કે સ્ટાર્ટ રન કરવું. એન્ડ ઇન્વોક ફોરગિવનેસ. જો ફોરગિવ શબ્દ તમે જાણીતા હશો, ફોરગિવ કરો એટલે માફ કરી દો, બરાબર? એટલે કે ફોરગિવનેસ શરૂ કરો. ફોરગિવનેસ શું છે તો કે માફી આપવા શરૂ કરો. આ એક બહુ સરસ બાબત છે કે આપણને કોઈ કંઈ કડવાહટ ને કોઈ વસ્તુ અનુભવ કેવું હોય તો આપણે માફ કરી દે. માફ કરવાથી કે માગવાથી કોઈ નબળું થઈ જતું નથી. એટલે આપણે એને માફ કરી દઈએ એકવાર, બરાબર? આપણે એને એકવાર જ્યારે માફ કરી દઈએ ત્યારે જેના પછી જે કડવાહટ ને ગુસ્સો કે જે કંઈ ભૂતકાળમાં જે એની સાથે ઘટના બની હોય દુઃખદ, બરાબર, એ બધું શું થઈ જાય, ભૂલાઈ જાય. એટલે એને કહે છે ઇન્વોક ફોરગિવનેસ. એ ફોરગિવનેસ ને શરૂ કરો. માય ફોરગિવનેસ ટુ ફોરગિવનેસ ગ્રાન્ટ, બરાબર? હવે જો ડુ ધીસ એઝ મેની ટાઈમ્સ. એ શું કહે છે, ડુ ધીસ એઝ મેની ટાઈમ્સ એઝ નેસેસરી. નેસેસરી જરૂરી, કે આ કાર્યને વારંવાર કરો. ત્યાં સુધી નેસેસરી એન્ટી ગ્રજ એટલે કડવાહટ એન્ડ રેઝન્ટમેન્ટ એટલે અણગમો have been completely એટલે સંપૂર્ણ રીતે erased એટલે કે દૂર થઈ જાય, ઉસાઈ જાય. કે આ કાર્યને જરૂરી હોય ત્યાં સુધી કરો કે જ્યાં સુધી કડવાહટ અને અણગમો સંપૂર્ણ રીતે ઉસાઈ જાય. આપણે માફી આપવાનું શરૂ કરી દઈએ તો કોઈ પ્રત્યેનો ગુસ્સો કે કડવાહટ કે પછી અણગમો એ શું થઈ જાય, જતો રહે, ટકતો નથી, બરાબર?
પણ એના માટે સૌથી પહેલા આ સોફ્ટવેર છે ફોરગિવનેસ, એટલે કે માફી આપવી. એ મહત્વની બાબત છે. જ્યાં સુધી આપણે બધાને માફી આપતા રહેશું, બરાબર, ત્યાં સુધી આપણું મન પણ જો માફી આપતા રહીએ તો આપણું મન હળવું થાય, એની સામે વાળાને મન હળવું થાય. બરાબર. ઓકે, એના પછી કસ્ટમર કહે છે ઓકે આઈ એમ ડન. હા એને કામ ઓકે આઈ એમ ડન, આમે કામ કરી નાખ્યું. Love has started installing itself. પોતાની જાતે પ્રેમ છે અને જાતે સ્થાપિત થવાની શરૂ થઈ છે. કારણ કે આ સોફ્ટવેર નાખો માફી આપવા ચાલુ કરો એટલે આપણે આપોઆપ લાગે itself automatically, એટલે કે આપોઆપ પ્રેમ છે આપોઆપ છે ઇન્સ્ટોલ થવાની શરૂ થઈ છે. Is that normal? Normal એટલે શું થાય? સામાન્ય. શું તે સામાન્ય છે? બરાબર કે ભાઈ પ્રેમ છે આપોઆપ છે એ સ્થાપિત થવા લાગ્યો છે. હા, સાચી વાત છે. આપણે પ્રત્યે છે એ આપી આપવામાં અને એ વ્યક્તિ પ્રત્યે છે આપણે લાગણી આપવાની પણ શરૂ થઈ જશે. और कस्टमर सर्विस रिप्रेजेंटेटिव કહે છે યસ ઇટ ઇઝ. હા, તે સામાન્ય છે. You should receive a message. Receive એટલે મળવું. મેસેજ એટલે તમને ખ્યાલ છે કે you should receive a message. તમને એક મેસેજ મળવો જોઈએ કે that say જે કહે it will reinstall એટલે પુનઃસ્થાપિત થવું for the life, એટલે તમારા જીવન માટે of your heart, એટલે તમારા હૃદયમાં. કે તમને એક મેસેજ મળવો જોઈએ જે કહે છે કે તે તમારા જીવન માટે તમારા હૃદયમાં પુનઃસ્થાપિત થશે. પુનઃસ્થાપિત થશે. આ શબ્દ વાપરો તો reinstall means કે લાગે બધામાં નેગેટિવ પાછી એ સ્થાપિત. બરાબર. Do you see that message? શું તમને તે મેસેજ દેખાય છે? એટલે આ એક રીતે વાતચીત થાય છે કે ભાઈ અમુક પ્રોગ્રામ છે એ તમારે રાખવા પડે. જો પરિવાર પાસે ધ્યાન રાખે પહેલા સમયે કસ્ટમર કહે છે I don't know how to turn on them. કે હું જાણતો નથી, હું જાણતી નથી એટલે કેવી રીતે બંધ કરાય. Can you tell me how? શું તમે મને કહી શકશો કેવી રીતે? કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ કહે છે my pleasure, એ મારું કર્તવ્ય છે. Go to your start menu. તમે તમારા સ્ટાર્ટ મેનુ ઉપર જાઓ and invoke forgiveness. અને forgiveness ને શરૂ કરો. Do this as many times as necessary until grudge and resentment have been completely erased. કે આ કાર્યને ત્યાં સુધી કરો કે જ્યાં સુધી કડવાહટ અને અનુભવો છે સંપૂર્ણ રીતે ભસાઈ જાય ત્યાં સુધી. કસ્ટમર ઓકે love has started installing itself automatically. કે પ્રેમ છે આપોઆપ છે એ સ્થાપિત થવાની શરૂઆત થઈ ગઈ છે. Is that normal? શું તે સામાન્ય છે? કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ yes it is. આ તે સામાન્ય છે. You should receive a message. તમને એક મેસેજ મળવો જોઈએ. મેસેજ કહે છે it will restore for the life of your heart. જે કહે છે જે તમારા જીવન માટે તમારા હૃદયમાં પુનઃસ્થાપિત થશે. Do you see that message? શું તે તમને મેસેજ દેખાય છે? આ પ્રમાણે કસ્ટમર અને કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ વિશે કોઈ વચ્ચે જે વાતચીત થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં હજુ આપણે પાઠ આગળ વધારશું. આગળ શું થાય છે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. ઓકે, ત્યાં સુધી રાખીએ.